હેલો ફ્રેન્ડ્સ, વેલકમ મીઠીના કિચનમાં. આજે આપણે ક્રીમી ફ્રૂટ ચાટ બનાવવાના છીએ, જેના માટે કરીને આપણે અત્યારે સમરમાં ખૂબ જ હીટ પડતી હોય છે એટલે આપણને ગરમીમાં કંઈક ઠંડુ ખાવાનું મન થાય તો તમે આ રેસીપી ટ્રાય કરજો, બહુ જ આનંદ થશે. અને એના ઇન્ગ્રીડિયન્ટ્સ જે હું તમને બતાવું, મારી પાસે 2 કપ હેવી ક્રીમ છે, 1 કપ એપલ છે, 1 કપ મેંગો છે, 1 કપ બનાના છે, 1 કપ પાઇનેપલ છે, 1 કપ સ્ટ્રોબેરી છે, 1 કપ ગ્રેપ્સ છે, અને 3 ટેબલ સ્પૂન કન્ડેન્સ મિલ્ક છે. બીકોઝ મિલ્ક ઘણું સ્વીટ છે એટલે અમે લોકો બહુ સ્વીટ નથી ખાતા, એટલે અમારા ટેસ્ટ પ્રમાણે અમે આ રાખ્યું છે. પણ જો તમને વધારે સ્વીટ ગમે તો તમે થોડું એડ કરજો વધારે. અને જેના માટે કરીને નટ્સ આપણી પાસે આ છે, લાઈક 1/2 કપ આલમંડ, પિસ્તાચિયો, કેશ્યુ અને સનફ્લાવર છે. અને બાકીના ફ્રૂટ્સ આપણે ગાર્નિશ માટે લીધા છે, જે સ્ટ્રોબેરી, પાઇનેપલ, બનાના, મેંગો એન્ડ ગ્રીન ગ્રેપ્સ. તો ચાલો શરૂ કરીશું આપણે. ઓકે, હવે આપણે ફર્સ્ટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે આપણો હેવી ક્રીમ, સો એને આપણે બોલમાં લઈ લઈએ, મિક્સિંગ બોલમાં, સો જેથી કરીને આપણે એને સારી રીતે વ્હીપ કરી શકીએ. જો તમારી પાસે આ હેન્ડહેલ્ડ મિક્સર હોય તો તમે જરૂર આનાથી ટ્રાય કરજો, એનાથી બહુ જલ્દી થઈ જતું હોય છે. ઓકે, તો હવે એના માટે જે આપણે ફ્રૂટ્સ લીધા છે એ આપણે એડ કરી દઈએ. ગ્રેપ્સ, એપલ, મેંગો, સ્ટ્રોબેરી એન્ડ પાઇનેપલ એન્ડ બનાનાસ. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણો ફ્રૂટ્સ ઘણા સરસ મિક્સ થઈ ગયા. હવે એના માટે કરીને આપણે જે ડ્રાય ફ્રૂટ લીધા હતા તે આપણે એડ કરી દઈએ. આલમંડ, પિસ્તાચિયોસ, થોડું થોડું આપણે ગાર્નિશ માટે રહેવા દેશું. પછી સનફ્લાવર સીડ, જે ઘણા હેલ્ધી નટ્સ છે એટલા માટે કરીને મેં એનો ઉપયોગ કર્યો છે, અને કેશ્યુ એડ કરી દઈશું. આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. ઓકે, તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો ક્રીમી ફ્રૂટ ચાટ ઇઝ રેડી નાવ. અને આને આપણે બોલમાં, સર્વિંગ બોલમાં મૂકી દઈએ છીએ અને કપલ આવર્સ માટે કરીને રેફ્રિજરેટ કરી દઈશું, જેથી કરીને જેટલું ચીલ થશે એટલું વધારે સરસ ટેસ્ટી લાગશે. તો તમે જોઈ શકો છો કે ઘણા બધા ફ્રૂટ્સ, બધા મેલોડી ફ્રૂટ્સ આપણને સ્વીટ અને સાવરી ટેસ્ટ આવે, એસ્પેશિયલી ઇન ધ સમર, યુ નો. સો તમે, તમને જે ગમતા હોય તમે ફ્રૂટ એડ કરજો. મેં મારા ટેસ્ટ પ્રમાણે લીધા છે, પણ કોઈ પણ ફ્રૂટ્સ આમાં સારા જ લાગે. હવે એના માટે કરીને આપણે જે ગાર્નિશ રાખ્યું છે આપણે એડ કરી દઈએ. આ ફ્રૂટ્સ આપણે ઉપર એટલા માટે મૂકીએ છીએ કે આપણને ખ્યાલ આવે કે આપણે અંદર કયા ફ્રૂટ એડ કર્યા છે. ચાલો, ફ્રૂટ્સ બધા જતા રહ્યા. હવે આપણે ગાર્નિશ માટે જે ડ્રાય ફ્રૂટ્સ રાખ્યા છે એ એડ કરી દઈએ.
તો હવે આપણો ક્રીમી ફ્રૂટ ચેટ તૈયાર છે, પણ આપણે એને કપલ આવર્સ રેફ્રિજરેટ કરી દઈશું. તો આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે. જરૂર લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફ્રેન્ડની સાથે શેર કરજો, અને તમારી કંઈ કમેન્ટ્સ હોય તો અમને જરૂર કમેન્ટ બોક્સમાં લખજો. ચાલો ફરી મળીએ નવી રેસીપી સાથે. હેવ અ બ્લેસ્ડ ડે.